Souledin ou pas durant 4 jours. Le 5e jour, on parlera du namaz, surtout de la pratique du wazou et du namaz. Et on va terminer les 5 parties de Souledin dans 4 jours. Ne comptez pas les pages, les feuilles. Ne dites pas que le cours est trop long, mais je vais le raccourcir dans mon langage. Vous apprenez ce qui est à apprendre. J'ai amené du fluor, si vous voulez. Demain après-midi, à 14h, un contrôle sur ce que vous allez apprendre aujourd'hui. Donc, le cours ne s'arrête pas là, il se continue à la maison. Donc, vous allez apprendre, vous amener ces feuilles assez bien. La partie akhlaq, les professeurs vont vous l'apprendre. Mais il faut respecter les profs, il faut respecter l'école, le madrasa. Donc ce qui est important dans Souledin, c'est le Dieu d'abord. Rien ne sert à raffermir, renforcer, solidifier la croyance en Dieu d'abord. Il faut croire en Dieu et après on fait ce qui appartient à Dieu. Le namaz ne sert à rien. Si après avoir fait le namaz, vous dites qu'est-ce qu'il y a un Dieu ou non. Vous avez fait le namaz pour qui? Pour papa? Pour maman? Donc pour comprendre l'existence de Dieu, Khuda ne samajhu hoy, to pehle e joવું જોઈએ કે કઈ ચીજ છે, જેમ કે ઘણી ચીજ છે કે આમ જોવામાં આવે, perceptible par la vue, par l'ouïe, par l'odorat. અને આપણે એને ખાસ આમંત્રણ આપ્યા અને આપણે એનો શુક્રિયા અદા કરે છે કે પોતે પોતાની મહોરદાર સાથે હાજર થયા લપેખીતા એટલા માટે કે તમે લોકોને કાંઈ નસીહત મળે pour que vous puissiez bénéficier de ces conseils. પોતે ગુજરાતીમાં બોલશે પણ તમે જરાય વ્યાધિ ના કરજો, તમે બધાય ગુજરાતી bien સમજો છો, પણ moi je parle un petit peu en français. Ayez un peu de respect pour lui. Puisqu'il est venu de loin, il va vous donner quelques petits conseils, ok? Ane emna istiqbal mate ek awaze baland salawat. أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله الذي هدانا لهذا وما كنا لنهتدي لولا أن هدانا الله. لقد جاءت رسل ربنا بالحق والصلاة والسلام على أشرف الأنبياء والمرسلين أبي القاسم محمد. मैंने કહેવામાં આવ્યું છે કે તમારી સમક્ષ હું 7-10 મિનિટ સુધી કોઈ એવી વાત કરું. ખુદાએ આપણને બનાવ્યા અને ફરિશ્તાઓને પણ બનાવ્યા અને સાથે સાથે જાનવરોને પણ બનાવ્યા. બરોબર? આપણને ખુદાએ કીધું કે તમને તમારા મગજની અંદર હું તમને એટલી સહન શક્તિ આપું છું કે તમને જે કાંઈ કરવું હોય એ તમારા મરજીએથી તમે કરો. ફરિશ્તાઓને એની રજા નથી. ફરિશ્તાઓ એક કામ કરે છે, જો એ સિજદામાં હોય તો સિજદામાં જ રહેશે, રૂકુમાં હોય તો રૂકુમાં જ રહેશે. એને જે હાલતમાં ખુદાએ બનાવ્યા એ જ હાલતમાં ફરિશ્તા રહેશે કયામત સુધી. જાનવરોને બીજી રીતના બનાવ્યા. જાનવરોને ફ્રેન્ચની અંદર મને ખબર નથી શું કે છે, ઇન્સ્ટિંક્ટ, ઇન્સ્ટાથી બનાવ્યા. ઘર આપણે બધા બનાવી શકીએ. આપણે પણ ઘર બનાવીએ છીએ ને જાનવર પણ ઘર બનાવે. પણ આપણે એવા ઘર બનાવીએ છીએ કે જે આપણને પસંદ હોય.
એ લોકો ઘર બનાવે છે કે જે એ લોકો જ વાસ્તે હોય. કૂતરો કોઈ મીંદડાના ઘરમાં નહીં રહી શકે, બરાબર? કોઈ પંખી હશે તો એ કોઈ મધમાખીના ઘરમાં નહીં રહી શકે, પણ એ લોકો એટલું જાણતા હોય છે કે આ મધમાખીનું ઘર છે, આ મારું ઘર છે. એની શક્તિ એ લોકોએ ખુદાએ એ પોતાને જ આપી. તો આપણે અગર જોવા જાય તો માળો હોય છે ને, માળો, Le nid d'oiseau. Le nid. ઓકે, Il y a une idée. પંખી આપણે બર્ડ્સ કહે છે કે પંખી કહે છે. પંખીનો એક માળો હોય છે. એ માળો કેવી રીતના બને છે? Tarone, Mauro. માળો, Le nid d'oiseau, encore une fois une idée. એ માળો કેવી રીતના બને છે કે ચકલી કહે છે ને, એ ચકલી જાય છે ઝાડમાંથી ડાળીઓ કાઢી અને પોતાનું એક ઘર બનાવે છે. અગર એક ઇન્સાનને કહેવામાં આવે કે આ જે માળો છે તું બના, આવડશે આપણને? હા ના, કે એક ચકલી બનાવે છે, સાવ નાની ચકલી. પણ તમે જો કે ખુદાએ એને કેવી એવું ગિફ્ટ આપ્યું છે, Cadeau. કેવું આપ્યું છે કે એ જ બનાવી શકે, હું અને તમે એને ન બનાવી શકીએ. પણ આપણને ખુદાએ શક્તિ આપી કે આપણા મગજથી, આપણા દિલથી આપણે જે વસ્તુ કરવી હોય, બનાવવી હોય, એ આપણે બનાવીએ. તો અમેરિકાની અંદર, અમેરિકન સ્કૂલ્સની અંદર, અમેરિકન કંપનીઝની અંદર જ્યાં જ્યાં માણસો કામ કરે છે, આજે એ શિખામણ દેવામાં આવે છે કે જે શિખામણ એ લોકોને 1400 વર્ષ, કાશ કે આપણે મુસલમાનોએ આપણા ઇમામની વાત સાંભળી હોત તો આપણને ખબર પડત કે એ લોકો જે આપણને કહેતા હતા એ આજે 1400 વર્ષ પછી અમેરિકન યુનિવર્સિટીઝની અંદર, સ્કૂલોની અંદર વાના ટીચરો એ લોકોના સ્ટુડન્ટ્સને શીખાડે છે. શું શીખાડે છે? કે ઇન્સાનનું જે મગજ છે, તમે જે પણ મગજમાં હશે, તમે મોટા થતા જાઓ, તમારું એક મિશન હોવું જોઈએ અને એક વિઝન હોવું જોઈએ. વિઝન આપણે એને શું કહે છે કે જ્યારે ખુદા ઇન્સાનને બનાવ્યું તો ખુદાનો પણ એક વિઝન હતો. Une mission et une vision. La télévision. આ મદ્રેસો બનાવ્યો તો અકબરભાઈનો એક વિઝન છે કે આ બચ્ચાઓને ક્યાં લઈ જઈએ. એનો જે મિશન છે એ મિશન એને આપ્યો છે તમારા ટીચર્સ લોકોને. Colorado લઈ જવાનો મિશન નથી. હા, કોલોરાડો નહીં, ડુંગર ઉપર નહીં. તો એને કોને મિશન આપ્યું છે કે તમે આ બચ્ચાઓને શિખામણ દ્યો, કારણ કે આપણને આ બચ્ચાઓને એ તરફે લઈ જવાના છે. પછી 5 વર્ષ હોય કે 10 વર્ષ હોય કે 15 વર્ષ હોય, પણ અહીંયા તમને લઈ જવું છે. તો એનો પણ એક વિઝન છે, એનો પણ મિશન છે. અલ્લાહનો વિઝન છે કે કેવી રીતના એને ઇન્સાનને ઇન્સાન બનાવવાની તૌફીક આપી છે. પણ એ મિશન વાસ્તે એને ઇમામત બનાવી. જેવી રીતના કે ઇમામે હુસૈન અલૈહિસ્સલામ કરબલાની અંદર એની જાન આપી દીધી. શું કામ જાન આપી દીધી? એનું લોહી આપી દીધું. બીબી ઝૈનબનો પસીનો આવ્યો, પસીનો દઈ દીધો. એ બધું વસ્તુ કેના વાસ્તે કરી? કારણ કે તમે આજે અહીંયા બેસી અને શીખી શકો કે શું ઇસ્લામ છે. જો એ ન કર્યા હોત તો ન હું હોત અહીંયા અને ન તમે હોત, કોઈ ન હોત. પણ એણે આ કામ કરી દીધું. તો આપણું બધાયનું એક વિઝન હોય છે. તો હંમેશા એ લોકો કહે છે કે તમે એ વિચાર કરો કે તમને ક્યાં જવું છે. તમે ગમે તેવી ઉંમર હોય તો તમે વિચાર કરો કે મને શું બનવું છે, તો એ બનવા વાસ્તે મને શું કરવું પડશે હમણાં. તો તમે જે આ તાલીમ લ્યો છો એ તાલીમ એના વાસ્તે છે કે તમને દુનિયાની અંદર કાંઈ બનવું છે. અને જો તમે અહીંયા ટાઈમ લેશો
હું એ તમારા જેવડો હતો એક વખત. હું કાંઈ મોટો થઈને નથી આવ્યો, હું પણ તમારા જેવડો જ હતો. અને જેવી રીતના તમે સ્કૂલમાં બેસો છો ને એવી રીતના અમે પણ સ્કૂલમાં બેસતા હતા. અમે બાંકડાઓમાં બેસતા હતા, બડાયા થઈને બેસતા હતા. હા, પણ ત્યારનો ડાયો ને અત્યારનો ડાયો ઘણો ફરક છે. હા, ડાયા ફેમિલી છે. નામ જ રાખી દીધું. સલ્લુ અલા નબી. ખોજા ટેલિવિઝન. હા હા, એના સામે છે ને આપણે પાડોવાનો એ ડાયામાં છે. એ ડાયા બધા ચાગલા જ હોય છે. પણ તમે તમારી જે રીત છે એક બચ્ચાઓની રીત છે, અને કોઈ તમને ફોર્સ નહીં કરે કે તમે મોટા થઈ જાઓ. તમે બચ્ચાઓ છો, હંમેશા બચ્ચાઓ રહેશો. અમારા વાસ્તે તમે કાલે 60 વર્ષના પણ થશો અને અમે હયાત હશું તો અમારા વાસ્તે તમે હંમેશા બચ્ચા રહેશો. સમજ્યા? કોઈ દિવસ બદલશે નહીં, હંમેશા આપણે બચ્ચાઓ રહેશું. પણ જેવી રીતના તમે મસ્તી કરો છો ને સ્કૂલમાં, એમ અમે પણ મસ્તી કરતા હતા. તમે એને સમજો કે આપણા મા બાપ બધા બહુ ઠેકાણે વાળા હતા, બધાએ મસ્તી કરી છે દુનિયામાં. પણ એ મસ્તી ભૂલાઈ જવાય છે જ્યારે મોટા થાય છે તો આપણે શું કહેરા હોય છે એ ભૂલાઈ જાય છે. જે સામે થાય છે એ આપણને યાદ આવે છે, પણ એ આપણને નથી ખબર કે આપણે પણ એવા જ હતા. સમજ્યા? તો આપણે પણ મસ્તી કરીએ, બધું કરીએ, પણ મસ્તીના ટાઈમમાં મસ્તી હોય અને શીખવાના ટાઈમે શીખવામાં હોય. તમે થોડોક ટાઈમ જો તમારો દેશો, થોડોક જ, એટલો બધો નથી જોતો, તમારો થોડો ટાઈમ તમે દેશો તો તમને એટલું કામ આવશે. તમે જ્યારે મોટા થતા જશો તો તમને કામ આવતું જશે. હું એ કોલેજીસ યુનિવર્સિટીમાં હું નથી ભણ્યો, તમને સાચું કહું છું, કારણ કે આફ્રિકાથી અમે નીકળ્યા, અમારી પાસે એવી શક્તિ નહોતી. કોલેજીસ યુનિવર્સિટીમાં પણ અમને કામ શું આવ્યું? મદ્રેસા. આ જે વસ્તુ તમને કામ આવશે તમારી જિંદગીમાં, એ તમને કોઈ બી એવું શિક્ષણ કામ નહીં આવે. તમે પ્રોફેશનલ થવા જાશો કોલેજીસની અંદર પણ એ પણ તમને તમારા મદ્રેસાની અંદર જો તમે અખલાક શીખા હશો તો તમને એમાં કામ આવશે. સમજ્યા? આજે એક ડોક્ટર થયો હોય તો ડોક્ટર પાસે તમે કોઈ દિવસ ગયા હશો, જ્યારે આપણને કોઈ પણ બીમારી હોય, ફ્લૂ થયું હોય કે કાંઈ બી, તો આપણે એટલા પરેશાન હોય, ઘરે ગોળીઓ ખાય, બધું ખાય, પણ ડોક્ટરની ઓફિસમાં પહોંચીએ એટલે એ ફ્લૂ ચાલ્યું ગયો હોય. હજી તો ડોક્ટરે કાંઈ કર્યું એ ન હોય. હા, હજી તો ડોક્ટરે આપણને કાંઈ કર્યું એ ન હોય, છતાંય પણ આપણને એમ થાય કે ના, હવે હું એવી જગ્યા ઉપર છું કે જરૂર મારી ટ્રીટમેન્ટ કે એવું થઈ જશે. એટલે અડધી બીમારી તો ડોક્ટરને જોઈને જ હારી છે. સમજ્યા? પણ એ કયા ડોક્ટર પાસે તમે જાશો? જે ડોક્ટર પાસે અખલાક હશે. ઘણા એવા ડોક્ટર્સ છે કે એના પાસે જઈશ, પણ હું એના પાસે જ્યારે નીકળીશ તો હું બીમાર છું એના કરતાં ડબલ બીમાર થઈને નીકળીશ. મુલ્લા સાહેબને જે ઈમાન ના આવ્યું જાય, હા, ઈમાન પાછું ઈમાન પાછું આવે આવે બધે. સમજ્યા? તો મને આજ તમને ખાલી શિખામણ દેવી હતી કે આવી રીતના તમે આ તમારા આટલો બધો ભોગ દે છે, તમારા ટીચર્સ છે, તમારા અકબરભાઈ છે, તમારી આપણી કોમ છે, કેટલો ખર્ચો કરે છે. એ ખર્ચો કરે છે એના વાસ્તે કે એ લોકોને ખપે છે કે કાલે તમે એવા જ મુસલમાન બનો કે કાલે આપણા 12મા ઇમામ આવે તો તમે એના સાથે ઊભા થઈ શકો. શુક્રાન. અભિપ્રાય હોય તો તમે જરાક ખોજા ટેલિવિઝન મારફત આ મેસેજ કોમને પહોંચાડી શકશો. તો આ મારો સવાલ છે કે આટલું બધું જોયા, આ જે ક્રેશ કોર્સ અલ વફાદાર થઈ રહ્યો છે કે આમ આપણે મદ્રેસાનું બધું તમે જોયા, મારું તો કામ મદ્રેસાનું છે, એટલે હું તમને એના બારામાં ખાસ સવાલ મૂકું છું કે એના બારામાં તમારો શું મત કે અભિપ્રાય કે કંઈ નસીહત કે કંઈ સલાહ સૂચના હોય તે કદાચ બયાન કરો તો કોમને માટે નસીહતના અનમોલ શબ્દ બની શકે છે ઇન્શાઅલ્લાહ. બિસ્મિલ્લાહ મુલ્લા સાહેબ. ના, બિસ્મિલ્લાહ રહમાન રહીમ. ઇન્શાઅલ્લાહ મેં આ જગ્યા જોઈ અને ખરેખર વખાણને પાત્ર છે કે કોમે આટલી બધી
ફેસિલિટી ને બધું બનાવી દીધું. ખાસ કરીને અગર આપણે એટલો જ ટાઈમ મદ્રેસાની અંદર દેતા રહીશું તો મદ્રેસાનો જે આપણને લાભ મળશે એ લાભ આજનો નથી, હંમેશા વાસ્તે છે. એ લાભ જનરેશન્સ વાસ્તે છે. મસ્જિદો અને ઇમામવાળાઓ પોતાની ઇબાદતગાહ વાસ્તે આપણે આવીએ છીએ, પણ શિખામણ વાસ્તે જો અગર જોશે વસ્તુ તો એ મદ્રેસા હોવો જોશે. અને મદ્રેસા હશે તો કૌમ સલામત રહેશે. ઇમામે હુસૈનનો જે કોલ છે હલ મિન નાસરીન યન્સુરુના, એ હંમેશા કયામત સુધી કાયમ રહેશે. એ વસ્તુ વાસ્તે આપણને સૌથી વધારે ભોગ દેવો પડશે ઇન્શાઅલ્લાહ. भला अजीम है कितना अली का दरवाजा.